નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N24 ગુજરાતી। તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર। કરજણ MGVCL પાસે ધડાકા સાથે આગની ઘટના। વડોદરા જિલ્લાના કરજણ શહેરમાં MGVCL ઓફિસ પાસે ધડાકા સાથે આગ લાગવાની ઘટના સામે આવી છે। કરજણના જૂના બજાર વિસ્તારમાં ધાવટ રોડ ઉપર આવેલી MGVCL ઓફિસના બહારના ભાગે ટ્રાન્સફોર્મર મૂકવાની જગ્યાની પાસે વીજ લાઇનમાં અચાનક ધડાકો થતા આગ ભભૂકી ઉઠી હતી। પ્રાથમિક માહિતી મુજબ વેમાડી રોડ પર પસાર થતું એક કન્ટેનર વીજ પોલ સાથે અથડાતા વીજ વાયરમાં ભારે સ્પાર્ક થયો હતો, જેના કારણે ધડાકા સાથે આગ લાગ્યાનું અનુમાન વ્યક્ત કરવામાં આવી રહ્યું છે। ઘટનાની જાણ થતાં કરજણ ફાયર બ્રિગેડને તરત કોલ કરવામાં આવ્યો હતો। ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે। આ ઘટનાને કારણે આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે। હાલ કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી, પરંતુ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે।